હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન. આજે હું તમારી સાથે શેર કરવાની છું રગડાવાળી પાણીપુરીની રેસિપી. આ રીતે જો તમે એક વખત પાણીપુરી બનાવશો ને એટલે બહારની પાણીપુરી તો બિલકુલ ભૂલી જવાના છો. તો એક વખત આ પાણીપુરી જરૂરથી ટ્રાય કરજો. એના માટે રેસિપીને એન્ડ સુધી જોજો. અને જો રેસિપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો રગડાવાળી પાણીપુરી બનાવવા માટે સૌપ્રથમ મેં અહીંયા પોણો કપ જેટલા વટાણાને હુંફાળા પાણીમાં પલાળી દીધા હતા. આ આપણા જે વ્હાઈટ વટાણા આવે છે એ લેવાના છે. 4 થી 5 કલાક બાદ વટાણા સરસ પલળી ગયા એટલે વટાણાને નિતારીને આપણે કુકરની અંદર એડ કરી દઈશું અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. સાથે જ 1 ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરી દઈશું. આનાથી રગડાનો કલર ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા 1 ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દેવાનું છે અને 4 વિસલ આવે ત્યાં સુધી વટાણાને બાફી લેવાના છે. તો 4 વિસલ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો આપણા જે વટાણા છે ને એકદમ પરફેક્ટલી બફાઈ ગયા છે. તો આવા આખા રહીને એ રીતના આપણે બાફવાના છે. એકદમ મેશ થઈ જાય બફાતી વખતે એવા નથી બાફવાના અને પ્રેસ કરીએ ને તો એકદમ સરસ મેશ થવા જોઈએ, પણ આમ બફાતી વખતે એકદમ મેશ ના થવા જોઈએ. તો આ રીતના આખા રહે એ રીતના આપણે બાફી લેવાના છે અને વટાણાને કોઈ પણ ચાળણીની અંદર લઈને એની અંદરનું જે પાણી છે એ સરસ નિતારી લેવાનું છે. અને આ પાણીને આપણે ફેંકવાનું નથી, એને આપણે ઉપયોગમાં લઈશું. પણ વટાણાને નિતારવા પણ એક ખૂબ જ જરૂરી પ્રોસેસ છે. તો નિતારી લેવા એકદમ સરસ રીતે અને આ પાણીને આપણે સાઈડમાં લઈ લઈશું. ત્યારબાદ આપણે અહીંયા લેવાના છે 3 મીડિયમ સાઇઝના બટેટા બાફેલા. એને મેં સરસ મેશ કરી લીધા છે અને આ બટેટાની અંદર આપણે આપણા જે વટાણા છે એ એડ કરવાના છે અને સાથે જ આપણે એની અંદર એવા ચટપટા મસાલા એડ કરીશું ને એટલે આપણો જે રગડો છે, જે બહારની પાણીપુરીમાં જે રગડો આવે છે એનાથી પણ બહુ જ ટેસ્ટી બનવાનો છે. તો હવે એની અંદર આપણે સ્પાઇસીસ એડ કરીશું, મસાલા એડ કરીશું. એટલે કે 1/2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, 1/2 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને 1/2 ટીસ્પૂન જેટલું પાણીપુરી મસાલો એડ કરીશું. આ હોમમેડ પાણીપુરી મસાલો છે જેની રેસિપી મેં અગાઉની જે પાણીપુરીની રેસિપી છે ને એમાં શેર કરેલી છે. સાથે જ 1/2 ટીસ્પૂન જેટલો ચાટ મસાલો એડ કરીશું અને 1/2 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરીશું. અહીંયા આપણે મીઠું બિલકુલ નથી એડ કર્યું કારણ કે આપણે બંને વસ્તુને બાફવામાં મીઠું એડ કર્યું છે. હવે હાથેથી મસળીને એકદમ સરસ આપણે આપણો જે રગડો છે એ તૈયાર કરીશું. ત્યારબાદ અહીંયા લઈશું એક જાડી લોઢી, જાડો મતલબ તવો આવે છે તે, અને એની ઉપર આપણે જે એવી રીતે પાણીપુરીવાળા રગડાને મૂકતા હોય છે, જે રાખતા હોય છે એ રીતે આપણે એની ઉપર પ્લેટિંગ કરવાની છે. તો આવી રીતે રગડાને સરસ આપણે ગોઠવી લેવાનો છે. આપણે એવી રીતે ગોઠવશું જાણે કે બજારમાં જેવી રીતે આપણે રગડાને પ્રેઝન્ટ કરતા હોય, જેવી રીતે એને રાખતા હોય છે એ રીતે આપણે અહીંયા આપણે કરવાના છીએ. તો હવે આવી રીતે મેં એકદમ સરસ આવું લેયર રેડી કરી લીધું છે. બધા જે પ્રેઝન્ટેશન રેડી કરવાના છે એ આપણે પછી કરીશું. તો એની પહેલાં આપણે જે ચટપટું એકદમ યુનિક રીતે પાણી બનાવીશું ને તે એ તૈયાર કરીશું. તો એક લોઢીની અંદર 1 ટીસ્પૂન જેટલા આખું જીરું, 1 ટીસ્પૂન જેટલું આખા ધાણા અને 3 લાલ કાશ્મીરી મરચાં લીધા છે સૂકા, અને એને લોઢી ઉપર હલકા રોસ્ટ કરીશું. એનો કલર હલકો ચેન્જ થવો જોઈએ, એકદમ ચેન્જ નથી કરવાનો, અને હલકા કરકરા થવો જોઈએ ત્યાં સુધી આપણે એને સરસ શેકી લીધું છે. તો અને શેકાઈ જાય ત્યારબાદ એને ઠંડુ થવા દઈશું અને ઠંડુ થઈ જાય પછી એને એક મિક્સર જારની અંદર આપણે એડ કરી દઈશું અને આને આપણે એક સરસ દરદરું વાટી લેવાનું છે. અને હવે તમે જોઈ શકો છો આપણે એકદમ દરદરું એને વાટી લીધું છે. આ રીતનું મતલબ એ પીસાઈ ગયું છે. તો હવે આપણે તૈયાર કરીશું આપણું ચટપટું પાણી. તો પાણી બનાવવા માટે હું અહીંયા એક બાઉલની અંદર 3 થી 4 ગ્લાસ જેટલું પાણી લઈ રહી છું. તો અહીંયા 4 ગ્લાસ જેટલું આપણે પાણી લઈ લીધું છે. હવે પાણીની અંદર આપણે હવે બાકીના મસાલા એડ કરીશું. તો જે આપણે પાણીપુરી માટેનો જે સ્પેશિયલ મસાલો રેડી કર્યો ને એ પહેલાં આપણે અહીંયા 1 ટેબલસ્પૂન જેટલો એડ કરીશું. 1 ટેબલસ્પૂન જેટલી ફુદીનાની ચટણી એડ કરીશું. આની રેસિપી મેં અગાઉ પાણીપુરીના ચૂરણની રેસિપીમાં શેર કરેલી છે, તો એ જરૂરથી જોજો. અને 1 ટીસ્પૂન જેટલો પાણીપુરી મસાલો એડ કરીશું. સાથે જ 1/2 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કરી રહી છું, જેનાથી ખૂબ જ સરસ ચટપટો ટેસ્ટ આવશે. અને ત્યારબાદ 2 ટેબલસ્પૂન જેટલો આંબલીનો પલ્પ એડ કરીશું. જેટલી તમને ખટાશ પસંદ હોય એ પ્રમાણે તમારે એડ કરવાનો. અને વધારે ખાટો મીઠો ટેસ્ટ આવે એના માટે હું અહીંયા
એક અડધા લીંબુનો રસ એડ કરી રહી છું. અને લીંબુના રસથી ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. થોડોક લીંબુનો રસ એડ કરવો પણ બહુ જ જરૂરી છે. એનાથી પાણી બહુ જ ટેસ્ટી બનશે. અને હવે આપણે પાણી ટેસ્ટ કરી લઈશું. અહીંયા આપણે મીઠું બિલકુલ નથી એડ કર્યું. બાકીના સ્પાઇસીસની અંદર, મસાલાની અંદર મીઠાનું પ્રમાણ હતું. એટલે હવે લાસ્ટમાં આપણે પાણીમાં મીઠું એડજસ્ટ કરીને એડ કરીશું. અને હવે ફરી આપણે આપણું જે પાણી છે એ ટેસ્ટ કરી લઈશું. એકદમ પરફેક્ટલી આપણું પાણી રેડી થઈ ગયું છે. હવે અહીંયા એડ કરીશું થોડા લીલા ધાણા ઝીણા કટ કરેલા. અને હવે આપણે એને સરસ મિક્સ કરી લેવાનું છે. સાથે જ આપણે એડ કરીશું જે ચાટ માટે આપણે બુંદી યુઝ કરતા હોઈએ છીએ તે પાણીની અંદર એડ કરી દઈશું. અને હવે આપણું જે ચટપટું અને એકદમ યુનિક પાણી જે છે એકદમ તૈયાર છે. બહુ જ ટેસ્ટી બન્યું છે. પણ એની અંદર આપણે થોડો ટેસ્ટ બેલેન્સ થાય એના માટે હું અહીંયા એડ કરીશ થોડો ગોળ, 1 ટીસ્પૂન જેટલો. આનાથી પાણી ગળ્યું બિલકુલ નહીં થાય, પણ પાણીનો જે ટેસ્ટ છે ને એકદમ બેલેન્સ રહેશે. એકદમ સરસ ટેસ્ટ મળશે અને ખટાશને થોડું બેલેન્સ કરશે. તો હવે આપણે જે રગડો રેડી કર્યો હતો એની ઉપર આપણે થોડું ગાર્નિશિંગ કરીશું. તો અહીંયા દાડમના દાણાને આવી રીતે મેં એની ઉપર લગાવી દીધા છે. અને થોડું હલકા લીલા ધાણા ઉપર સ્પ્રેડ કરી દઈશું. તેનાથી લુક બહુ જ સરસ આવે છે. અને ત્યારબાદ આપણે એની ઉપર બીજું એક ગાર્નિશિંગ કરીશું. અહીંયા મેં ટમેટાની આવી રીતે નાની નાની સ્લાઇસ કરી લીધી છે. એને આવી રીતે આપણે ગોઠવી દઈશું એક સેમ ડિસ્ટન્સમાં. તો તમે જોઈ શકો છો બહુ જ યુનિક અને એકદમ જોવામાં બહુ જ કહેવાય ને કે બહુ જ સરસ લાગે છે. એમ વર્ડ નથી મારી પાસે. બહુ જ એકદમ યુનિક લાગે છે. તો રગડો આપણે ગરમ થવા મૂકવાનો છે. જે આપણે ગરમા ગરમ રગડા સાથે પાણીપુરી ખાઈએ ને તો બહુ મજા આવે. તો અહીંયા જે આપણે વટાણા બાફતી વખતે જે પાણી બચ્યું હતું એ અહીંયા એડ કરવાનું છે. અને જે ફુદીનાની ચટણી છે એ થોડી આપણે એડ કરીશું. અને સાથે જ જે ચટપટું પાણી રેડી કર્યું હતું ને એ એડ કરીશું. એટલા માટે આપણે પાણી પહેલાં રેડી કર્યું. અને સાઈડથી થોડો રગડો આપણે લઈને સરસ એને પાણી અને જે બધા મસાલા આપણે એડ કર્યા છે, ચટણી ને એ બધું એની સાથે આપણે સરસ મિક્સ કરીશું અને થોડી વાર માટે ગરમ થવા દઈશું. તો તમે જોઈ શકશો એકદમ સરસ ઘટ આપણો રગડો રેડી થઈ ગયો છે. તો પાણીપુરી ખાવા માટે, પાણીપુરી સર્વ કરવા માટે એકદમ રેડી થઈ ગઈ છે. તો અહીંયા જે ક્રિસ્પી જે પૂરી છે એ આ પણ હોમમેડ પૂરી છે, જેની રેસિપી મેં ઓલરેડી અપલોડ કરેલી છે. તો એની લિંક પણ હું તમારી સાથે શેર કરી દઈશ. અને આ આપણું ચટપટું પાણી તૈયાર છે. મોઢામાં પાણી આવી જાય એવું પાણી તૈયાર થઈ ગયું છે. અને આપણો જે ચટપટો ને એકદમ ડિલિશિયસ, એકદમ મોઢામાં પાણી આવી જાય એવો રગડો પણ અહીંયા તૈયાર થઈ ગયો છે. અને સાથે જ એની સાથે જે સર્વ કરવામાં આવે છે કાંદા, ટમેટા અને ધાણાનું ચટપટું કચુંબર એ પણ તૈયાર છે. તો હવે વાર શેની છે, આપણી પાણીપુરી આપણે સર્વ કરીએ. તો ક્રિસ્પી પૂરી આપણે પહેલાં તોડીને એની અંદર આપણો જે ચટપટો રગડો રેડી કર્યો છે એ એની અંદર એડ કરીશું. પણ થોડું આપણે જે ચટપટું પાણી તૈયાર કર્યું હતું ને એ હું અહીંયા થોડું એડ કરીને સરસ મિક્સ કરીને એડ કરી રહી છું. સાથે જ કાંદા ટમેટાવાળું જે ચટપટું એની અંદર આપણે સેલેડ જે આપણે કચુંબર એડ કરીશું. આવી રીતે આપણે બાકીની બધી પૂરી તૈયાર કરીશું. તો આ પાણીપુરી તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી બને છે અને બહુ જ ચટપટી બની છે. અને આ રેસીપી ટ્રાય કરશો ને તો હું એમ જ કહું છું કે બીજી બધી રેસીપી ભૂલી જશો. તો એવી ચટપટી આ પાણીપુરી તૈયાર થાય છે. અને જો ગમી હોય રેસીપી તો વિડીયોને લાઇક અને શેર કરજો. અને મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે તમને રેસીપી કેવી લાગી. હવે આપણે લઈશું આપણું પાણી. હવે બધી જ પૂરીઓની અંદર આપણે પાણી એડ કરી. તો આ ચટપટી પાણીપુરીની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ નવી રેસીપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપીઝ સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.